नमस्कार विद्यार्थी मित्रों, तो धोरण 9 विषय विज्ञान અને ટેકનોલોજી ચેપ્ટર નંબર 1 આપણી આસપાસમાં દ્રવ્ય। તો આપણે આના આગળના ભાગની અંદર ચર્ચા કરી ગયા હતા કે વાયુ અવસ્થાના જે ગુણધર્મો છે, તો વાયુ અવસ્થાના ગુણધર્મોની આપણે આગળના ભાગની અંદર ચર્ચા કરી ગયા છીએ। તો હવે એને ધનુ લક્ષીને પાઠ્યપુસ્તકની અંદર અમુક પ્રશ્ન તમને પૂછવામાં આવેલા છે, જે પ્રશ્ન આપેલા છે એનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન करीशू। तो सौ प्रथम प्रश्न तमने पूछवामां आवेलो छे के पदार्थना प्रति एकम कदना दळने तेनी घनता कहेवामां आवे। शुं कहेवामां आवे छे? प्रति एकम कद आपेलुं छे ने प्रति एकम कद छे अने प्रति एकम कदना दळने शुं कहेवामां आवे छे? तेनी घनता। याद राखजो, घनतानी व्याख्या तमने पूछी शके छे। घनता एटले शुं? तो घनता एटले के प्रति एकम कदना दल ने घनता कहे छे। शू कहेवामां आवे छे? प्रति एकम कदना दल ने घनता कहेवामां आवे। जो एकम शब्द, एकम शब्द पछीनो जे शब्द होय, तो एकम शब्द पछीना शब्द ने फरजियातपणे क्यां मूकवामां आवे छे? छेदनी अंदर मूकवामां आवे छे। तो जो घनतानु सूत्र तमारे केवुं होय तो शू कहेवाय? घनता। प्रति एकम, एकम पछीनो शब्द शू छे? कद। तो कद ने नीचे मूकवानुं दळ, तो आ शू थई गयुं? घनतानुं सूत्र। तो घनता बराबर दळना छेदमां कद, आवुं तमे कही शको छो। आनो एकम तमारे लखो होय तो लखी शको, दळ होय तो दळनो एकम होय, किलोग्राम कदनो एकम होय, मीटरनो घन, तो आने तमे लखी शको छो किलोग्राम मीटरनी माइनस ત્રણ કદ। આવી રીતના અથવા આવી રીતના બેમાંથી કોઈ પણ રીતે તમે એને દર્શાવી શકતા હોય છો, એટલે કે કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન કદ, તો એ આવી રીતના એને દર્શાવવામાં આવે છે। તો આથી ઘનતાની વાત। પછી તમને પૂછ્યું છે કે નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવવાનું છે। તો નીચેના અમુક શબ્દ આપેલા છે, એને અનુલક્ષીને અમુક પદાર્થો આપેલા છે, તેને વધતી જતી ઘનતાના સ્વરૂપમાં ગોઠવવાનું છે। તો તમને પ્રશ્ન પૂછેલો, પેલો આપેલું છે હવા, પછી ચીમનીમાંથી નીકળતો ધુમાડો, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ, આટલા પદાર્થો આપેલા છે। તો સૌ પ્રથમ આપણે વાત કરીશું કે સૌથી ઓછી ઘનતા ધરાવતો પદાર્થ કયો છે। તો સૌથી ઓછામાં ઓછી ઘનતા કોની હોય? ટૂંકમાં યાદ રાખવાનું, ઘનતા ઓછી હોય એટલે પદાર્થ શું હોય? ઉપર હોય। શું હોય? ઉપરની સપાટીમાં તમને જોવા મળે છે, ટૂંકમાં તરતો હોય એવું તમે એને કહી શકો છો, અથવા હલકો હોય એવું તમે કહી શકો। તો આ જેટલા પદાર્થો આપેલા છે એમાંથી સૌથી હલકામાં હલકો જો કોઈ પદાર્થ હોય તો એ કયો છે? આ પ્રશ્ન એક છે, એનો જવાબ છે તમને આપેલું છે હવા। પડી ખબર? હવાથી વધારે ઘનતા ધરાવતો હોય, આ જો શું હોય? લેસ ધેન, એટલે કે આનાથી વધારે શું કરે છે? ઘનતા ધરાવે છે। તો વધતા જતા ક્રમમાં તમને કીધું છે, તો આનાથી વધારે ઘનતા ધરાવતો પદાર્થ તમને બીજો આપેલો છે, જો એમાં ઉદાહરણ આપે, ચીમનીમાંથી નીકળતો ધુમાડો, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ, તો હવા। હવા પછી શું આવે હલકો? હવામાં ઉપર તમને જોવા મળે છે કે ચીમનીમાંથી નીકળતો ધુમાડો, જો ચીમનીમાંથી નીકળતો ધુમાડો એની ઘનતા આના હવા કરતા એની ઘનતા કેવી હોય? થોડીક વધારે હોય છે। પછી એના કરતા વધારે બીજા કયા પદાર્થો તમને આપવામાં આવેલા છે? કે પછી તમને આપેલું છે, જો બે પદાર્થો આવી ગયા, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ, એમાં સૌથી એના પછીનો પદાર્થ આવશે, કોણ આવશે? રૂ આવે। કોણ આવે? રૂ। રૂથી વધારે ઘનતા ધરાવતો પદાર્થ પાણી આવશે, અને પાણી કરતા પણ વધારે ઘનતા ધરાવતો પદાર્થ આવે છે મધ। મધથી વધારે ઘનતા ધરાવતો પદાર્થ ચોક, અને સૌથી છેલ્લે કોણ આવશે વધારે ઘનતા ધરાવતો પદાર્થ? લોખંડ આવે છે। આવી રીતના પણ તમે આને લખી શકો છો, સૌથી વધારે ઘનતા ધરાવતા પદાર્થો તમને એનો ક્રમ આપવામાં આવેલો છે, એ ક્રમ પ્રમાણે તમે ગણતરી એની કરી શકો છો કે હવા ચીમનીમાંથી નીકળતો ધુમાડો, એના કરતા વધારે ઘનતા રૂ, એના કરતા વધારે ઘનતા પાણી, પાણી કરતા વધારે ઘનતા મધ, મધ કરતા વધારે ઘનતા ચોક, ચોક કરતા લોખંડની ઘનતા વધારે હોય છે। તો ચડતા ક્રમની અંદર આપણે એને દર્શાવેલો છે। તો એના પછીનો જે પ્રશ્ન આપવામાં આવ્યો છે એ આપણે કરવાનો નથી। તો હવે એના પછીની વાત કરીએ કે
કે એના પછીનો જે પ્રશ્ન છે એમાં અલગ અલગ કારણો તમને પૂછવામાં આવેલા છે, તો એ વૈજ્ઞાનિક કારણો છે. એ વૈજ્ઞાનિક કારણોના તમારે શું આપવાના છે, જવાબ આપવાના છે. તો એમાં પહેલું જ કારણ તમને પૂછવામાં આવ્યું છે કે વાયુને જે પાત્રમાં ભરવામાં આવે છે અથવા તો રાખવામાં આવે છે તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે શું કરી દે છે, ભરી દે. દાખલા તરીકે તમે કોઈ પણ હવા છે, હવાને તમે દાખલા તરીકે કોઈ કસનળીની અંદર રાખો છો અથવા બીજા કોઈ પણ પાત્રની અંદર રાખો છો તો એ પાત્રને પૂરેપૂરું હવાથી શું કરી દે છે, ભરી દે છે. દાખલા તરીકે ફુગો હોય, ફુગાની અંદર આપણે હવા દાખલ કરીએ છીએ તો એ ફુગાને એ હવા પૂરેપૂરી રીતે શું કરી દે છે, ભરી દેતી હોય છે. એટલે તમે હવાને કોઈ પણ કે વાયુને જે પાત્રની અંદર રાખવામાં આવે છે તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે ભરી દે છે. તેનું કારણ શું છે? તો બીજા પ્રશ્નનો આપણે જવાબ લખવાનો પ્રયત્ન કરીએ કે વાયુને જે પાત્રમાં રાખવામાં આવે છે, કે વાયુને જે પાત્રમાં રાખવામાં આવે છે, જે પાત્રમાં રાખવામાં આવે છે તે સમગ્ર પાત્રને તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે પૂરેપૂરી રીતે ભરી દે છે. કારણ કે તેનું કારણ શું છે કે વાયુને જે પાત્રમાં રાખવામાં આવે છે તે સમગ્ર પાત્રને તે પૂરેપૂરી રીતે શું કરી દે છે, ભરી દે છે. તેનું કારણ શું છે? જો એનું કારણ આપણે સામાન્ય રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. સમજી લો, કોઈ પણ વાયુ છે તો એ વાયુને તમે જે પાત્રની અંદર રાખશો તો વાયુના જે અણુઓ હોય છે એ અણુઓ શું જોવા મળે છે, ખૂબ જ છૂટા છૂટા હોય છે. ટૂંકમાં એમની વચ્ચેનું જે આંતર આણુય આકર્ષણ બળ હોય છે તો એ આંતર આણુય આકર્ષણ બળ કેવું હોય, ખૂબ જ ઓછું હોય છે. ને ખૂબ જ ઓછું હોવાના લીધે વાયુના જે અણુઓની જે ગતિ હોય છે એ ખૂબ જ વધારે હોવાના લીધે એ બધી જ દિશામાં શું થાય છે, પ્રસરણ પામે છે. ને બધી જ દિશામાં પ્રસરણ પામતા હોવાના લીધે જ તે જે પાત્રમાં એને ભરવામાં આવે છે એ પાત્રને સમગ્ર રીતે પૂરેપૂરી રીતે શું કરી દે છે, ભરી દેતા હોય છે. તો વાયુ અવસ્થાની અંદર જે દ્રવ્ય હોય છે કે દ્રવ્યના જે ઘટક કણો હોય છે એ નિર્બળ આંતરાણુય આકર્ષણ બળને બળ અને મહત્તમ ગતિ ઉર્જા ધરાવે છે. તો પહેલી બાબત છે, જો એનું કારણ શું છે, તો કારણ કે વાયુ અવસ્થાના દ્રવ્યના કણો શું હોય છે, નિર્બળ આંતરાણુય આકર્ષણ બળ વડે, કે દ્રવ્યના જે કણો હોય છે એ નિર્બળ આંતરાણુય આકર્ષણ બળ ધરાવે છે. શું ધરાવે છે, કે નિર્બળ આંતરાણુય આકર્ષણ બળ ધરાવે છે. એટલે પેલું કે એમના વચ્ચેનું જે આકર્ષણ બળ છે, અહીંયા અણુઓ વચ્ચેનું જે આકર્ષણ બળ છે એ કેવું છે, ખૂબ જ ઓછું છે. અને ખૂબ જ ઓછું હોવાના લીધે આ એક પહેલું કારણ છે. બીજું, તેની ગતિ ઉર્જા ખૂબ જ વધારે છે. તે ગતિ ઉર્જા શું કરે છે, કે મહત્તમ ગતિ ઉર્જા ધરાવે છે. કે તે મહત્તમ ગતિ ઉર્જા ધરાવે છે. તે શું કરે છે, ખૂબ જ વધારે વધારે. એટલે આમાં એક કણ છે એ બીજા કણ સાથે સરળતાથી સરળ શું થઈ શકે છે, વહન પામી શકે, ઝડપથી ને ઝડપથી વહન પામી શકે છે. ખૂબ જ વધારે ગતિ ઉર્જા ધરાવે છે. તો હવે વાયુના જે ઘટક કણો હોય છે એ શક્ય બધી જ દિશામાં પ્રસરણનો ગુણધર્મ ધરાવે. જો આ કણ છે એ બધી દિશામાં, આ દિશામાં પણ વહન પામી શકે, આ દિશામાં પણ વહન પામી શકે, જેટલી પણ શક્ય હોય બધે બધી દિશામાં શું કરી શકે છે, પ્રસરણ પામી શકે છે. અને એટલા જ માટે એટલે કે વાયુ અવસ્થાના દ્રવ્યના જે કણો હોય છે એ શક્ય એટલી બધી દિશામાં પ્રસરણ પામી શકે છે. કે વાયુ અવસ્થાના ઘટક કણો શક્ય એટલી બધી જ દિશામાં પ્રસરણ પામવાનો
પામવાનો ગુણધર્મ ધરાવે છે. શું કરે છે કે વાયુ અવસ્થાના જે ઘટક કણો છે એ શક્ય એટલી બધી દિશામાં શું કરે છે, પ્રસરણ પામવાનો ગુણધર્મ ધરાવે છે. અને આ એટલા માટે જ છે, આવા બધા કારણોના લીધે આ મુખ્ય જે ત્રણ કારણો છે, એક આ જે કારણ છે કે વાયુ અવસ્થાના દ્રવ્યના કણો હોય છે નિર્બળ અંતરાવની આકર્ષણ બળ ધરાવે છે, તે મહત્તમ ગતિ ઉર્જા ધરાવે છે, વાયુ અવસ્થાના ઘટક કણો શક્ય એટલી બધી દિશામાં શું કરે છે, પ્રસરણ પામવાનો ગુણધર્મ ધરાવે છે. અને એટલા જ માટે વાયુને તમે જે પાત્રમાં રાખવામાં આવે છે તે પાત્રને સમગ્ર રીતે શું કરે છે, પૂરેપૂરી રીતે ભરી દેતો હોય છે, એવું કહેવામાં આવે છે. તો આ પહેલું વૈજ્ઞાનિક કારણ હતું. આવી રીતના બીજું પણ એક કારણ પૂછવામાં આવ્યું છે કે વાયુ એ પાત્રને દિવાલો પર દબાણ ઉત્પન્ન કરે છે, તો શા માટે દબાણ ઉત્પન્ન કરે છે, એટલે કે વાયુ એ પાત્રની દિવાલો ઉપર દબાણ ઉત્પન્ન કરે છે. તો કે વાયુ એ પાત્રની દિવાલ પર દબાણ ઉત્પન્ન કરે છે, કારણ કે તો વાયુ એ પાત્રની જે તમે પાત્રની અંદર ભરો છો એ પાત્રની દિવાલ ઉપર શું ઉત્પન્ન કરે છે, દબાણ ઉત્પન્ન કરે. મેં આપેલા પણ તમને એક ઉદાહરણ આપ્યું, દાખલો તમે ફુગો છે તો ફુગાની અંદર હવાને દાખલ કરો છો, તો એ હવા અંદરની હવા છે એ પાત્રની દિવાલ સાથે સતત ને સતત શું કરે છે, અથડામણ અનુભવે છે. હવે જો એ અથડામણનું પ્રમાણ ખૂબ જ વધી જાય તો એ અથડામણનું પ્રમાણ વધવાના કારણે ફુગો એક સમયે શું થાય છે, ફૂટી પણ શકતો હોય છે. તો આવા બધા કારણો કે વાયુ અવસ્થાના કણોની જે ગતિ હોય છે એ પહેલા તો અસ્તવ્યસ્ત હોય છે અને ખૂબ જ વધારે હોય છે. તેનું મુખ્ય કારણ શું છે કે વાયુ અવસ્થાના ઘટક કણોની ગતિ અસ્તવ્યસ્ત અને ખૂબ જ વધારે હોય છે. આ પહેલું કારણ છે કે વાયુ એ પાત્રની દિવાલો પર દબાણ ઉત્પન્ન કરે છે. એનું મુખ્ય કારણ પહેલું કે વાયુ અવસ્થાના જે ઘટક કણો છે એ જે ગતિ કરે છે એની ગતિ કેવી હોય છે, અસ્તવ્યસ્ત હોય છે. જો એ મેં તમને આકૃતિ દોરેલી છે, ફરી વખત અહીં તમને કહી દઉં, સમજી લો કે આવી રીતના કોઈ પણ આ ઘટક કણો છે તો આની જે ગતિ છે એ અસ્તવ્યસ્ત હોય, નક્કી હોય નહીં કે કઈ દિશામાં એ ગતિ કરશે એ તમે ચોક્કસપણે કહી શકતા નથી. ટૂંકમાં એની જે ગતિ હોય છે એ કેવી હોય છે, અસ્તવ્યસ્ત હોય છે, કોઈ પણ દિશાની અંદર એ ગતિ કરી શકતા હોય છે. એ સિવાય ખૂબ જ વધારે ઝડપથી શું કરે છે, ગતિ કરી શકતા હોય છે. હવે આ અસ્તવ્યસ્ત ગતિના કારણે કણો એકબીજા સાથે તેમજ પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવે છે. હજુ આની જે ગતિ છે એ કેવી છે, અસ્તવ્યસ્ત. તો અસ્તવ્યસ્ત ગતિ છે એના કારણે આ કણ છે આ કણ સાથે, આ કણ છે આ કણ સાથે અથવા આની સાથે, તો આ કોઈ પણ કણ છે બીજા કણ સાથે અથડાઈ શકે છે, અથવા તો આ જે પાત્ર છે એ પાત્રની દિવાલ ઉપર પણ શું કરી શકે છે, દિવાલ સાથે પણ અથડામણ અનુભવે છે, અથવા તો અથડામણ ઉત્પન્ન કરતા હોય છે. તો આ જે ઘટક કણો હોય છે શું કરે છે કે આ અસ્તવ્યસ્ત ગતિના કારણે જ તે કણો એકબીજા સાથે, તો આ અસ્તવ્યસ્ત ગતિના કારણે જ ઘટક કણો એકબીજા સાથે અને પાત્રની દિવાલ સાથે, એકબીજા સાથે અને પાત્રની દિવાલ સાથે અથડામણ અનુભવે છે. એટલે કે આ જે અસ્તવ્યસ્ત ગતિ છે એ અસ્તવ્યસ્ત ગતિના કારણે તે ઘટક કણો છે એકબીજા સાથે અને પાત્રની દિવાલ સાથે શું કરતા હોય છે, અથડામણ અનુભવતા હોય છે. અને એટલા જ માટે વાયુ એ છે અને એટલા જ માટે આ બે મુખ્ય જે કારણો છે એના જ કારણે વાયુ એ પાત્રની દિવાલ પર શું કરે છે, દબાણ ઉત્પન્ન કરતો હોય છે. આ બે કારણો છે કે વાયુ અવસ્થાના કણોની જે ગતિ અસ્તવ્યસ્ત હોય, ખૂબ જ વધારે હોય, એ અસ્તવ્યસ્ત ગતિ છે એટલા માટે કણો એકબીજા સાથે અને પાત્રની દિવાલ પર અથડામણ અનુભવે છે, એના કારણે એનું દબાણ છે એ બધાને વધારે જોવા મળતું હોય, દબાણ વધારે ઉત્પન્ન કરતા હોય છે. આ બીજું કારણ હતું. તો હવે આવી જ રીતના એક ત્રીજું પણ કારણ તમને અહીંયા આપવામાં આવેલું છે.
કે લાકડાનું ટેબલ છે ઘન પદાર્થ કહેવાય છે. કારણ આપો કે લાકડાનું પદાર્થ, લાકડાનું ટેબલ, લાકડાનું ટેબલ ઘન પદાર્થ કહેવાય. કારણ કે લાકડાનું ટેબલ હોય છે, લાકડાના ટેબલને આપણે કેવો પદાર્થ કહીએ છીએ, ઘન પદાર્થનું બનેલું છે એમ કહેવામાં આવે છે. પણ આવું કહેવા પાછળનું કારણ શું? તો આવું કહેવા પાછળનું મુખ્ય કારણ છે કે જો દાખલે કોઈ પણ ઘન પદાર્થ હોય, સામાન્ય રીતે સમજી લો કોઈ ઘન પદાર્થ છે, તો અહીંયા ઘન પદાર્થની અંદર રહેલા જે એના ઘટક કણો હોય છે, એ ઘટક કણો ખૂબ જ એકબીજાની નજીક ગોઠવાયેલા હોય છે. એ સિવાય એમની વચ્ચેનો જે અવકાશ હોય છે એ ખૂબ જ ઓછો હોય, એ સિવાય એમના વચ્ચેનું જે આકર્ષણ બળ હોય છે એ ખૂબ જ વધારે તમને જોવા મળે છે. અને આકર્ષણ બળ ખૂબ જ વધારે હોવાના કારણે જ તે એ પદાર્થો છે એ ઘન પદાર્થોના ગુણધર્મો ધરાવે છે. અને એટલા માટે તમે કહી શકો કે લાકડાનું ટેબલ છે એ ઘન પદાર્થનું બનેલું છે, તો ઘન પદાર્થ કહેવાય છે. એવું તમે કહી શકો છો કે લાકડાના ટેબલના ઘટક કણો એકબીજા સાથે શું હોય, ખૂબ જ પ્રબળ આકર્ષણ બળથી, બળ દ્વારા જકડાયેલા હોય છે. તો એનું પહેલું કારણ કે ઘન પદાર્થના અથવા તો લાકડાનું જે ટેબલ છે, લાકડાના ટેબલની વાત થાય છે એટલા માટે કે લાકડાના ટેબલના ઘટક કણો એકબીજા સાથે પ્રબળ આંતર આણ્વીય આકર્ષણ બળથી જકડાયેલા હોય છે અથવા તો જોડાયેલા હોય છે. એટલે કે લાકડાના ટેબલના જે ઘટક કણો હોય છે, તો લાકડાના ટેબલના ઘટક કણો છે એકબીજા સાથે પ્રબળ આંતરાણીય આકર્ષણ બળ. જો તમે જોઈ શકો છો કે લાકડાના જે ઘટક કણો છે એકબીજા સાથે ખૂબ જ વધારે વધારે પ્રબળ આંતરાણીય આકર્ષણ બળથી એકબીજા સાથે જોડાયેલા હોય છે અથવા તો જકડાયેલા હોય છે. અને તેમની વચ્ચે નહિવત આંતરાણીય હોય છે, એટલે કે આમની વચ્ચે ખૂબ જ ઓછી જગ્યા હોય છે, તેમની વચ્ચે ખૂબ જ ઓછામાં ઓછી શું હોય છે, જગ્યા રહેલી હોય છે. એટલે કે તેમની વચ્ચે ખૂબ જ ઓછા પ્રમાણમાં આંતરાણીય અંતર હોય છે, કે તેમની વચ્ચે ખૂબ જ ઓછું અંતર હોય છે અથવા તો ખાલી જગ્યા હોય છે. આવું પણ તમે શબ્દ વાપરી શકો છો કે તેમની વચ્ચે ખૂબ જ ઓછું અંતર અથવા ઓછો અવકાશ અથવા તો ખાલી સ્થાન, ખાલી જગ્યા હોય છે, ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. તે અદબન્ય છે. અને આવું હોવાના કારણે હવે આ જ પદાર્થ છે અને તમારે દબાવો, તમે દબાવી શકશો. સમજી લો કે આ ડસ્ટર છે, આ ડસ્ટર એક ઘન પદાર્થનું લાકડાનું બનેલું છે, આને મારે હવે દબાવવું છે. હું દબાવી શકીશ તો દબાવી શકીશ નહીં. એનું કારણ કે આના જે ઘટક કણો છે એકબીજા સાથે ખૂબ જ પ્રબળ આંતરાણીય આકર્ષણ બળથી જોડાયેલા છે, એમની વચ્ચે જગ્યા ખૂબ જ ઓછી છે, એટલા જ માટે તમે એને દબાવી શકતા નથી. અને દબાવી નથી શકતા એટલા માટે તમે એને કહી શકો કે તે અદબન્ય છે. કેવું છે? તે અદબન્ય છે, કે તે અદબન્ય છે, તમે એને દબાવી શકતા નથી. એટલે કે અદબન્ય છે અને તે વહનશીલ નથી. હવે એનું એક જગ્યાએ બીજી જગ્યાએ શું તમે મૂકી દો, સપાટી પર વહન થાય છે, વહન થતું નથી. એટલે કે તે વહનશીલ નથી, તે વહનશીલ નથી. અને વહનશીલ ન હોવું તો આ બધા જે ગુણધર્મો છે, આ બધા ગુણધર્મો કોના છે, ઘન પદાર્થના ગુણધર્મો છે. તો આ બધા જ ગુણધર્મો દ્રવ્યની ઘન અવસ્થાના હોવાના લીધે જ છે. તો આ બધા જ ગુણધર્મો શું છે, દ્રવ્યની ઘન અવસ્થાના છે. તો આ બધા જ ગુણધર્મો દ્રવ્યની ઘન અવસ્થાના છે. ને તેથી કે જેટલા પણ ગુણધર્મો છે બધા શું છે, દ્રવ્યની ઘન અવસ્થાના ગુણધર્મો છે. એટલે કે પ્રબળ આંતરાણીય આકર્ષણ બળથી જોડાયેલું હોવું, એમની વચ્ચે ખૂબ જ ઓછું અંતર હોવું, ઓછો અવકાશ હોવો,
અદબન્ય હોવું, વહનશીલતાનો ગુણધર્મ ન હોવો, આ બધા જ ગુણધર્મ છે, એ ઘન પદાર્થના ઘન અવસ્થાના ગુણધર્મો છે, અને એટલા જ માટે તમે કહી શકો કે લાકડાનું ટેબલ છે એ શું છે, ઘન પદાર્થનું બનેલું છે અથવા ઘન પદાર્થ કહેવાય છે. તો આ હતા ત્રણ વૈજ્ઞાનિક કારણ. હજી એક ચોથું વૈજ્ઞાનિક કારણ આપણે આગળ જોવાનું બાકી છે. ત્યાં સુધીમાં દરેક વિદ્યાર્થીઓ આને લખી લેશે અથવા સ્ક્રીનશોટ પાડી લેશે, એના માટે તમારી પાસે 2 મિનિટનો સમય છે. તો દરેક વિદ્યાર્થીઓને લખાઈ ગયો હશે અથવા સ્ક્રીનશોટ પાડી લીધો હશે એવી આશા રાખું છું. એના પછી આગળનું જે ચોથું કારણ છે એને આપણે જોવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને ધ્યાન રાખજો શું કહેવા માંગે છે વૈજ્ઞાનિક કારણ. જો કે આપણને ખબર પડી જાય આગળની બધી ચર્ચાઓ જોતા, એનું કારણ પણ આપણને ખબર પડી જાય કે આવું થવાનું કારણ શું છે. જો તમને કારણ એવું પૂછવામાં આવેલું છે કે આપણે આસાનીથી આપણો હાથ છે હવામાં, દાખલે કે હવાનું વાતાવરણ છે, તો અહીંયા મારે મારો હાથ ફેરવો હોય તો હું આસાનીથી શું કરી શકું છું, હાથને આમ ફેરવી શકું છું. પણ આની જ જગ્યાએ જો આવેલું કોઈ લાકડાનું ટેબલ રાખેલું અથવા લાકડાની પ્લેટ રાખેલી હોય તો મારે અહીંથી આમ હાથ ફેરવવો હોય તો અહીંયા જાય તો શું થાય, લાકડાની પ્લેટ આની સાથે અથડાય છે અને મારો હાથ ભટકાય છે, એટલે કે મને નુકસાન થઈ શકે છે, ઈજા થઈ શકે છે. તો ઘન પદાર્થમાંથી તમે છે એ તમારો હાથ ફેરવી શકતા નથી, પરંતુ હવાનું જે વાતાવરણ હોય છે, હવાનું આવરણ હોય તો એમાંથી તમે સરળતાથી તમે તમારો હાથ ફેરવી શકો છો. તો એનું કારણ શું છે, તો આપણે એની પહેલાં મૌખિક ચર્ચા કરી લે કે હવા છે. તો અહીંયા આપણે અત્યારે આગળ ચર્ચા કરીએ પ્રમાણે કે હવાના અણુઓ છે, તો હવાના અણુઓ વચ્ચેનું જે આંતરાણીય આકર્ષણ બળ છે કેવું છે, ખૂબ જ નિર્બળ છે. એમની વચ્ચેનો જે અવકાશ છે એ ખૂબ જ વધારે છે, ખૂબ જ વધારે અવકાશ હોવાના લીધે હવે એમને તમારે તોડવા છે અથવા એમાંથી તમારે તમારો હાથ સરકાવો છે તો સરળતાથી તમે સરકાવી શકો છો, અથવા તેમના વચ્ચેનું આકર્ષણ બળને તોડવા માટે સરળતાથી બળને તમે તોડી શકો છો. જ્યારે એની સરખામણીમાં ઘન પદાર્થ હોય તો ઘન પદાર્થ વચ્ચેના ઘટક કણો વચ્ચેનું આકર્ષણ બળ ખૂબ જ વધારે હોય, એમની વચ્ચે અવકાશ ખૂબ જ ઓછો હોય, એટલા માટે તમારે જો એનો હાથ ફેરવવો હોય તો તમે કરાટેની રમતની અંદર ચેમ્પિયન હોવા જોઈએ, તો અને તો જ તમે શું કહી શકો તમારો હાથ એમાંથી ફેરવી શકો છો. એનું કારણ છે કે એમની વચ્ચેનું આકર્ષણ બળ વધારે હોવાના લીધે એને તમારે તોડવું હોય તો એ તોડવા માટે તમારે ખૂબ જ વધારે બાહ્ય બળ આપવાની જરૂર પડતી હોય છે, એટલા માટે. તો આ કારણ છે, આપણે એને લખતા જઈએ અને સમજતા જઈએ કે આપણે આસાનીથી આપણે આપણો હાથ હવામાં ફેરવી શકીએ છીએ. તો આપણે આસાનીથી આપણો હાથ
हवा में फेरवी सकिए छे, फेरवी सकिए छे। लेके आपने आसानी थी आपनो हाथ ने छे हवा में फेरवी सकिए छे, परंतु एक लाकड़ा ना टुकड़ा में, परंतु एक लाकड़ा ना टुकड़ा में, परंतु वच्चे शू मुकवामां छे, लाकड़ा नो टुकड़ो अथवा कोई पाटी मुकवामां, अच्छा लाकड़ा ना टुकड़ा में आज रीते हाथ फेरवा माटे, लाकड़ा ना टुकड़ा में आज रीते हाथ फेरवा माटे शू करवू पड़े छे, फेरवा माटे आपणे कराटेनी रमतमां आपणे कराटेनी રમતમાં ચેમ્પિયન હોવા જોઈએ, તેનું કારણ શું છે? કારણ કે આપણે હવામાં તો સરળતાથી આપણે આપણો હાથ ફેરવી શકીએ છીએ, પરંતુ એની જગ્યાએ જો લાકડાનો કોઈ પાટી હોય અથવા લાકડાનો કોઈ પદાર્થ હોય છે તેમાંથી આપણે આપણો હાથ ફેરવ હોય તો હાથ ફેરવવા માટે આપણે કરાટેની રમતમાં ચેમ્પિયન હોવા જોઈએ, તો એનું કારણ શું છે? આવું કેમ કહેવામાં આવે છે કે હવામાં રહેલા જે ઘટક કણો હોય છે એ શું છે? નિર્બળ આંતરાણીય આકર્ષણ બળ ધરાવે છે, આ પહેલી બાબત છે. એનું પહેલું કારણ શું છે કે હવામાં રહેલા ઘટક કણો નિર્બળ આંતરાણીય આકર્ષણ બળ ધરાવે છે. તો પહેલી જ બાબત શું છે કે હવાની અંદર રહેલા જે ઘટક કણો હોય છે એમની વચ્ચેનું જે આકર્ષણ બળ હોય છે એ કેવું હોય? ખૂબ જ ઓછું હોય અથવા નિર્બળ હોય છે, અને ઉપરાંત થોડાક જ બળ દ્વારા તેમને સરળતાથી તોડી શકાય છે અથવા અલગ કરી શકાય છે. તેથી તેમને થોડાક જ બળ દ્વારા અલગ કરી શકાય છે. એટલા જ માટે તમે થોડુંક અમથું પણ બળ લગાવો છો, દાખલા તરીકે હવાનું આવરણ છે, હવે આમાં મારે મારો હાથ ફેરવો છે તો અહીંયા જે હવાના ઘટકના કણો છે એને અલગ કરવા માટે મારે ખૂબ જ ઓછું બળ લગાવવું પડે છે, એટલે કે થોડાક અમથા બળથી પણ એ હવાના ઘટક કણોને તમે શું કરી શકતા હોય છો? અલગ કરી શકતા હોય છો. આ હતી હવાને અનુલક્ષીને વાત, એટલે કે હવાના અણુ માટે. હવે જે આપણે વાત કરીશું એ ઘન માટે. કોના માટે? ઘન માટે, એટલે ઘન લાકડાના ટુકડા માટે. તો ઘન લાકડાના ટુકડા માટેની આપણે વાત કરવી છે, તો કે જ્યારે ઘન પદાર્થના ઘટક કણો વચ્ચે પ્રબળ આંતરાણુય આકર્ષણ બળ હોય છે, પહેલી જ બાબત કે ઘન લાકડાના ટુકડાના ઘટક કણો વચ્ચે પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ હોય છે, એટલે કે લાકડાનો જે ઘન પદાર્થ છે તો લાકડાના જે ઘટક કણો વચ્ચે હોય છે એમની વચ્ચે પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ હોય છે, આથી તેઓને એકબીજાથી પ્રબળ થાય, એટલા જ માટે એકબીજા સાથે ખૂબ જ પ્રબળતાથી જોડાયેલા હોય છે, કે તેથી જ તેઓ એકબીજા સાથે ખૂબ જ પ્રબળતાથી જોડાયેલા હોય છે, એટલે કે તેથી એકબીજા સાથે તેઓ ખૂબ જ પ્રબળતાથી જોડાયેલા હોય છે. હવે જો આને તમારે તોડવું હોય તો એને તોડવા માટે તમારે શું કરવું પડે? ખૂબ જ વધારે પ્રમાણમાં બાહ્ય બળ આપવું પડે છે, અને તેથી જ એકબીજા પરિણામે તેમને અલગ કરવા માટે ખૂબ જ વધારે બાહ્ય બળ આપવાની શું હોય છે? જરૂર પડે છે. તો કે તેથી તેમને
एक बीजा थी अलग करवा माटे खूबज वधारे प्रमाण में बाह्य बल लगावू पड़े छे। એટલા જ માટે એને તોડવા માટે એને એકબીજાથી અલગ કરવા માટે ખૂબ જ વધારે પ્રમાણમાં શું કરવું પડે છે, બાહ્ય બળ આપવું પડે છે। અને એટલા જ માટે તમે કહી શકો આથી આ જે ઘન પદાર્થ છે, ઘન પદાર્થ એટલે કે હવા જે છે કે આપણે આસાનીથી આપણે આપણો હાથ હવામાં ફેરવી શકીએ છીએ, પરંતુ લાકડાનો ટુકડો હોય છે, ઘન પદાર્થના લાકડાનો બનેલો ટુકડો હોય છે, એનાથી હાથ ફેરવવા માટે આપણે કરાટેની રમતની અંદર શું હોવો જોઈએ, ચેમ્પિયન હોવા જોઈએ। જો ચેમ્પિયન ન હોય તો આપણો હાથ આપણે તોડી શકીએ છીએ, આપણો હાથ તૂટે છે પણ લાકડું તૂટી શકે નહીં, એટલે એના માટે કરાટેની રમતની અંદર ચેમ્પિયન હોવા જોઈએ। તો આ એનું ચોથું એક કારણ હતું એના વિશેની વાત। હવે એના પછી પણ એક પ્રશ્ન તમને પૂછવામાં આવેલો છે કે સામાન્ય રીતે ઘન પદાર્થોની સરખામણીમાં પ્રવાહી પદાર્થોની ઘનતા ઓછી હોય છે। આગળ પણ આપણે જોયું હતું કે ઘન પદાર્થ હોય તો ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહી પદાર્થોની જે ઘનતા હોય છે એ ઓછી હોય છે, આવું કીધેલું। પરંતુ તમે બરફના ટુકડાને પાણી ઉપર તરતા જોયું હશે, પરંતુ જોયું છે બરફ છે ઘન પદાર્થ છે, પણ બરફ ઘન પદાર્થ છે તેમ છતાંય શું કરે છે, પાણીની સપાટી પર તરતો જોવા મળે છે। તો આવું શા માટે થાય છે એનું તમારે કારણ આપવાનું છે। તો આપણે એને જોતા જઈએ કે તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ પ્રમાણે કે શું કહેવામાં આવ્યું કે સામાન્ય રીતે ઘન પદાર્થોની સરખામણીમાં કે સામાન્ય રીતે ઘન પદાર્થોની સરખામણીમાં પ્રવાહી પદાર્થોની ઘનતા ઓછી હોય છે। એટલે કે સામાન્ય રીતે ઘન પદાર્થ છે તો ઘન પદાર્થની સરખામણીએ પ્રવાહી પદાર્થની ઘનતા કેવી હોય છે, ઓછી। ટૂંકમાં ઘન પદાર્થની ઘનતા વધારે અને પ્રવાહી પદાર્થોની ઘનતા ઓછી હોય છે। પરંતુ તમે બરફના ટુકડાને પાણીની સપાટી પર તરતા જોયો હશે, આવું શા માટે થાય છે। તો આવું થવા પાછળનું કારણ શું, કારણ કે આપણને ખબર બરફનો ટુકડો તો શું છે, ઘન પદાર્થ છે, પણ એ ઘન પદાર્થ છે તો એની તો ઘનતા વધારે હોય છે, પણ તેમ છતાં બરફનો જે ટુકડો છે એ પ્રવાહી પદાર્થ એટલે કે પાણી છે, પાણી ઉપર તરતો તમને જોવા મળે છે। તેનું કારણ શું છે, તેનું કારણ એ છે કે બરફ છે આંતરણીય પોલાણ ધરાવતું એક પાણીનું ઘન સ્વરૂપ ગણવામાં આવે છે। જો બરફ છે એની વચ્ચે શું હોય, પોલાણવાળો ભાગ હોય, એટલે કે બરફ છે એ આંતરણીય પોલાણ ધરાવતું એક ઘન પાણીનું એક ઘન સ્વરૂપ ગણવામાં આવે છે। બરફ છે એ આંતરણીય પોલાણ ધરાવતું પાણીનું એક ઘન સ્વરૂપ છે। તેનું કારણ કે બરફ એ આંતરણીય પોલાણ ધરાવતું પાણીનું એક ઘન સ્વરૂપ છે। જો બરફ છે ઘન સ્વરૂપ તો છે, પણ કેવું હોય, વચ્ચેનો જે ભાગ હોય છે એમના વચ્ચેનો જે કણો હોય છે, કણો વચ્ચેનું જે આંતરણીય આકર્ષણ બળ છે એની વચ્ચે તમને શું જોવા મળે છે, પોલાણ જોવા મળે, શું જોવા મળે છે, પોલાણ જોવા મળે છે। એટલે પોલાણ ધરાવતું એક પાણીનું જ ઘન સ્વરૂપ ગણવામાં આવે છે, અને તેનું કદ વધુ છે, કદ કેવું છે વધુ, પરંતુ એનું જે દળ હોય છે એ ઓછું હોય છે, કે તેનું કદ વધુ પરંતુ દળ ઓછું હોય છે।
એનું જે કદ તમે જોવા જાવ તો કદ કેવું હોય છે, વધારે હોય, પરંતુ એનું જે દળ હોય છે એ ઓછું હોય છે. એટલે કે વજનમાં પાણીની સરખામણી કેવો હોય, હલકો હોય છે. ભલે એનું કદ વધારે છે, પ્રમાણ વધારે છે, પણ તેમ છતાં એનું જે દળ હોય છે એ પાણી કરતા ઓછું હોય છે, અને એટલા જ માટે એનું દળ ઓછું છે. તેથી તેથી તેની ઘનતા ઓછી હોય છે. ભલે કદ વધારે હોય પણ દળ ઓછું છે, અને દળ ઓછું છે એટલા માટે એની ઘનતા પણ કેવી છે, ઓછી છે. અને આથી આથી બરફ એ પાણીની સપાટી પર તરે છે, અને એટલા જ માટે બરફ છે એ શું થાય છે, પાણીની સપાટી પર તરી શકે છે, અથવા તો તરતો તમે જોયો હશે. તો આ એના માટેનું કારણ છે. એની વચ્ચેનું પોલાણ હોય, પોલાણ હોય છે એટલે કદ વધારે છે, પરંતુ દળ ઓછું છે, દળ ઓછું છે એટલે ઘનતા ઓછી છે, અને ઘનતા ઓછી એટલે તરી. કોઈ પણ પદાર્થની ઘનતા છે બીજા પદાર્થની સરખામણી ઓછી હોય એટલે સમજી લેવાનું શું થાય છે, તે પાણીની સપાટી પર કે જે કંઈ પણ પ્રવાહી છે એની સપાટી પર તરી શકે છે. આ સાથે જ આપણું અહીંયા આ જે પોઈન્ટ છે કે દ્રવ્યની અવસ્થાઓ એ શું થાય છે, પૂર્ણ થાય છે. હવે પછીનો જે પોઈન્ટ છે કે શું દ્રવ્ય પોતાની અવસ્થાઓ બદલી શકે છે, જે આ પોઈન્ટ છે એ કોઈએ પણ કરવાનો નથી. એટલે કે જે આપણે અત્યારે નવો સિલેબસ જાહેર કરેલો છે સરકાર તરફથી, તો એની અંદર આ જે પોઈન્ટ છે કે શું દ્રવ્ય પોતાની અવસ્થાઓ બદલી શકે છે, તો આ પોઈન્ટને કરવામાં આવેલ નથી. એટલે કે એને આપણે તૈયારી કરવાની નથી કે આપણે એને ભણવાનો પણ નથી, અને જેના પ્રશ્ન પરીક્ષામાં પૂછવામાં આવશે નહીં. એટલે આની ખાસ કરીને તકેદારીઓ રાખવાની રહેશે. શું દ્રવ્ય પોતાની અવસ્થાઓ બદલી શકે છે, આ પોઈન્ટને અભ્યાસક્રમમાંથી આ વર્ષ પૂરતું કાઢી નાખવામાં આવેલ છે, જેની દરેક વિદ્યાર્થીઓએ નોંધ લેવી. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓ લખી લેશે અને સ્ક્રીનશોટ પાડી લેશે. 2 મિનિટનો સમય છે તમારી પાસે. આ સાથે જ આપણો આ વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.